ઘણા વર્ષો પહેલાં મને નસકોરાની તકલીફ હતી. પછી મને શૈલેષ મુનિનું કોઈએ કીધું એટલે હું એમના ત્યાં આવી. એમણે મને ઓપરેશનનું કીધું અને મેં ઓપરેશન કરાવ્યું એટલે એનાથી મને બહુ સારું છે. અને મારા ઘરવાળાને બધા મારી જોડે બાજુમાં સૂઈ પણ નહોતા શકતા. એનાથી કરતાં અત્યારે બહુ સરસ થઈ ગયું. મને બધા સૂવી છે, મારા નસકોરાય બંધ થઈ ગયા, મારો શ્વાસ લેવાનું બી સરસ થઈ ગયું અને એકદમ આરામ થઈ ગયો.